शरमणीयदर्शनम् मन्दहासरुचिरा ननाम्बुजम् पूजितं सुरनरोत्तमेर्मुदा धर्मनन्दनमहं विचिन्तये। ओम अवतारिणे श्री स्वामी नारायणाय नमो नमः। श्री सहजानंदाय नीलकंठाय च नमो नमः। श्री गुरुचरण कमलेभ्यो नमो नमः। बोलो श्री स्वामी नारायण भगवान की। श्री हरे कृष्ण महाराज की जय। श्री घनश्याम महाराज की जय। मंदिर में प्रत्यक्ष विराजमान प्रगट प्रताप एवा पीयूडा श्री घनश्याम महाराज, सदा अपनी साथे रहेला एवा पूज्यपाद गुरुजी, वंदनीय संतो, आप सर्वे भक्तों ने जय श्री स्वामीनारायण। घणा दिवसों पछी तमारा दर्शन थया, बहु आनंद थयो अमने। आजे पीवड़ा महाराज ना सानिध्य में जयरे मंदिर में होली अने धूलेटी नो उत्सव अपने राख्यो छे, अपना देशना आ बे उत्सवों द फेस्टिवल ऑफ फायर अने द फेस्टिवल ऑफ कलर, विदेशना मानसो जाजू समझी सके न समझी सके, एने तो खाली बस लाकड़ा भेगा करवाना सळगावानुं आटलू ज देखाय, परंतु तमे जाणो छो होळी गामो गाम एटला माटे उजवामां आवे छे, एटला माटे आ पर्व एम कही सकाय लाखो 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 वर्ष आ पृथ्वी उपरनो जूनामां जूनो उत्सव जे छे ने एमानो एक उत्सव एटले होलिका दहननो उत्सव। 200-500 वर्ष नहीं, 2-5 हजार वर्ष नहीं, लाखों ने करोड़ों वर्ष कहो तो पण ओछा पड़े आटला जूना उत्सवों उजवाय छे ने आज आपड़ा देशनी महानता छे। आज आपड़ा देशनी अमेरिका में 700 वर्ष जूनू छे कहीं, हा के ना तो क्यों, तमे तपास करीने मने कहजो होय तो। 500 वर्ष जूनू छे कहीं, केम बधा ढीला ढीला, हा के ना तो बोलो तो कहीं। आपणी संस्कृति में हजारों लाखों ने करोड़ों वर्ष जूनी आ अस्मिताओ अपनी परंपराओ एक बार ताळियों थी वधावीए भक्तो, आपणे भाग्यशाळी छे। आपणे त्यां होलिका दहन थाय एमां नाळियेर एमां कपूर न खाय, आ कपूरनो ज्यारे सुवास एनो सुगंध ज्यारे वातावरणमां फैलाय छे त्यारे आजे पण साइंटिफिकली प्रूव थयुं छे के कपूरना धुमाड़ा थी एनी सुगंध थी वातावरण नी अंदर जेटली जीवात होय ने ए बद्दा वायरस ए बद्दी जीवातो सदाने माटे दूर थई जाय, केटली दिव्य अपनी परंपराओ विचारो तो। धीमे धीमे जेम जगत आगळ वधी रह्यु छे, साइंस आगळ एडवांस थई रह्यु छे, आपणा देशनी बद्दी परंपराओ, आपणे त्यां नमस्ते करवानी परंपरा हती, कोई कोई ने अडे नहीं, शेक हेन्ड न करे, बोलो हवे तो शेक हेन्ड ए करे माणस ने आखो हलावे पाछा, अश्विन भगत जेवा होय तो। क्यांथी आ बधा रिवाजो निकळ्या छे, एनी कोई परंपरा नथी, आपणी परंपरा तमे विचारो, बन्ने हाथ जोड़ी हृदय साथे जोड़ी अने मस्तक नमावीए ने एनो मतलब के अमे हाथ थी अमे मस्तक थी ने हैया थी तमारी साथे छे, आवी सरस मजानी भावनाओ हती। आ वायरस जे फैलाई रहा है
રોગ જે ફેલાઈ રહ્યા છે આખી દુનિયા જાણે છે. ઇબોલા આવ્યો, બર્ડ ફ્લૂ આવ્યો, સ્વાઇન ફ્લૂ આવ્યો, અને અત્યારે ચાલે છે કોરોના. આ જેટલા એવાને માંસાહારમાંથી આવ્યા, આપણા શાસ્ત્રો તો કહે છે ભગવાને માણસ માટે વનસ્પતિ બનાવી છે અને પશુઓ માટે માંસાહાર કર્યો છે. આજે માણસ માણસના સંસ્કાર ભૂલી અને પશુના માર્ગે આગળ વધ્યો છે ને, એના જ આ બધા પરિણામો છે. આપણે મંદિરમાં આવી પહેલાં માણસ બનીએ અને પછી ભગવાનના ભક્ત બનીએ ને, તો અક્ષરધામ તો નજીક છે ને, સાથે જ છે. આવો ત્યારે આજની આ હોલિકા દહનના ઉત્સવમાં. હોળીનો પર્વ આવે એટલે ભક્ત પ્રહલાદ યાદ આવે. ભક્ત પ્રહલાદ યાદ આવે એટલે આપણને બધાને એમ થાય કે ભગવાને પ્રહલાદની આટલી બધી રક્ષા કરી તો અમારી પણ ભગવાન કરે તો કેવું સારું થાય કે નહીં. ભગવાન તો રક્ષા કરે છે, ભૂતકાળમાં કરતા, અત્યારે પણ કરે છે, ભવિષ્યમાં પણ કરશે. મેં હમણાં બે દિવસ પહેલાં ટેનેસી ટોર્નાડોમાં બનેલી ઘટના તમને કહી હતી સભામાં. ભક્તોની આજે પણ ભગવાન કેવી કેવી રક્ષાઓ કરે છે. થોડા વર્ષો પહેલાં મેં વિસ્કોન્સિન ગયા, ત્યાં એક પ્રજ્ઞેશભાઈ છે એ વાત કરતા હતા. ફ્લોરિડામાં ખુરચી ઉપર બેઠા હતા, ઊભા થયા, હજી 5 ડગલા ચાલ્યા, ત્યાં તો ધડાધડ અવાજ સંભળાયો. પાછું જોયું ત્યાં તો અચાનક શૂટિંગ ચાલે, કેટલા માણસોને આડેધડ ગોળી મારીને પાડી દીધા. સ્વામી 5 ડગલા હું ચાલ્યો, એના પહેલાં જ્યાં બેઠો હતો ત્યાં જ માણસોએ આડેધડ ગોળી છોડી. મને 5 ડગલા ચાલવાનું બળ કોણે આપ્યું? 5 ડગલા ઊભો થઈને દૂર જવાની બુદ્ધિ કોણે આપી? ત્યારે એમ થાય કે આ બચાવનારા ભગવાન જ છે, આના સિવાય બીજું કોઈ નથી. ભગવાન રક્ષા કરે છે. પ્રહલાદને હાથીના પગ નીચે નાખ્યો, સમુદ્રની અંદર ફેંકી દીધો, કાંટાવાળા ઝાડની અંદર નાખ્યો, સળગતી આગની અંદર બેસાડી દીધો. તમે વિચાર તો કરો. અને દરેક જગ્યાએ ભગવાને રક્ષા કરી, પણ ક્યારે કરે છે? એ શરણાગતને પાળે સદા બહુનામી, શરણાગતને પાળે સદા બહુનામી, શરણાગતને પાળે સદા બહુનામી, શરણાગતને પાળે સદા બહુનામી, શરણાગતને પાળે સદા બહુનામી. મારે હરિનો ઉપર હાથ, મારે હરિનો ઉપર હાથ, કશી ન રહે ખામી, સુખ પામી, પદો લખ્યા છે. એ શરણાગતને પાળે સદા, સદા સર્વદા સર્વત્ર ભગવાન સદા રક્ષા કરે છે. માતાના પેટમાં ઉદરમાં હતો ને બાળક, ત્યારે પણ રક્ષા ભગવાને કરી. એ નાનો બાળક જન્મ લીધો, એના પોષણનું શું થશે, આ સૌથી પહેલી ચિંતા ભગવાને કરી. અને તમે કલ્પના તો કરો, માતાના હાડ અને માંસથી રચાયેલા શરીરની અંદર દૂધની રચના કોણે કરી? તાળીઓથી વધાવો, કેવી દયા ભગવાનની છે. અરે આવી તાળી ન હોય, આ તો ભગવાને બધું ફ્રી ઓફ ચાર્જ રાખ્યું છે. એટલે જન્મ પહેલા રક્ષા એણે કરી, જન્મ થતાની સાથે રક્ષા એણે કરી. અરે નિષ્કુળાનંદ સ્વામી તો કહે છે, પળે પળે કરો પ્રતિપાળ જીવન, જાણું છું ડગલે ને પગલે, તમારી ને અમારી રક્ષાના કરનારા સંતોએ કેવા શબ્દો લખ્યા. એ શરણાગતને પાળે સદા
બહુનામી સદા શ્રીહરિ સહાય કરે છે. પણ પ્રશ્નાર્થ મોટો એ છે, કોની? બોલો, જવાબ તો આપો. ભગવાન શરણાગતની સહાય કરે છે. પ્રહલાદની પ્રભુએ રક્ષા કરી, હિરણ્યકશિપુની ન કરી. શા માટે? તમારો ને મારો રોલ હવે પ્રહલાદ જેવો છે કે હિરણ્યકશિપુ જેવો છે? ચેક તો કરવું જોઈએ કે નહીં? સબરીની સહાય કરી, રાવણની રક્ષા ન કરી. રાવણ પૂજા કરતો, કર્મકાંડ કરતો, વેદોનો પાઠ કરતો, જ્ઞાની હતો, પંડિત હતો, બધું હતું. તમારો ને મારો રોલ ક્યાંક રાવણ જેવો તો નથી ને? આવો, આજે હોલિકા દહનની આ સરસ મજાની કથા સાથે ભગવાન કોની સહાય કરે છે આપણે વિષય ઉપર સાંભળીએ. બધા શાસ્ત્રો એમ કહે છે, ભગવાન પોતાના ભક્તની એટલે કે શરણે આવેલા જીવની એટલે કે શરણાગતની સહાય કરે છે. પણ શરણાગત કોણ છે? શરણાગતિ એટલે આશરો. અરે વચનામૃત ગઢપુર પ્રથમનું 33મું ભગવાન શ્રીહરિ એમ કહે છે, કલ્યાણની અર્થે જેટલા સાધન છે ને એ બધા સાધનમાં ભગવાનનો આશરો એ સર્વશ્રેષ્ઠ સાધન છે. આ એક સાધનમાં બીજા બધા સાધન અંદર આવી જાય છે. તમે એને આશરો કહો, તમે એને શરણાગતિ કહો, તમે એને પ્રપત્તિ કહો, એ શું છે? ભગવતપાદ રામાનુજાચાર્યજીએ આના વિશે ઘણું બધું લખ્યું છે. એટલું બધું રામાનુજાચાર્યજીએ લખ્યું છે, અહિર બુદ્ધન્ય સંહિતા નામનો ગ્રંથ, એમાં શરણાગતિ એટલે કે તમે ને હું ભગવાનને શરણાગત છીએ કે નથી એના 6 લક્ષણ બતાવ્યા છે. આજે આપણે આ 6 બાબતની કથા સાંભળવી છે. આનુકૂલ્યસ્ય સંકલ્પઃ, પ્રાતિકૂલ્યસ્ય વર્જનમ, રક્ષિષ્યતીતિ વિશ્વાસઃ, ગોપ્તૃત્વવર્ણમ તથા આત્મનિક્ષેપ કાર્પણ્યમ, ષડવિધા શરણાગતિ. બધા બોલો, ષડવિધા શરણાગતિ. આપણા શાસ્ત્રો એમ કહે, જે જેને આશરે હોય ને એમાં 6 વસ્તુ જોવા મળે. બધા બોલજો. પહેલી, આનુકૂલ્યસ્ય સંકલ્પ. આનુકૂલ્યસ્ય સંકલ્પ, પહેલી બાબત સમજીએ. જે જેને શરણાગત હોય ને તે તેને અનુકૂળ થઈને રહે, એટલે કે સ્વામીની મરજી એને સ્વીકારી શકે એ શરણાગત કહેવાય. સ્વામીની મરજીને સ્વીકારી ન શકે એને શું કહેવાય? શરણાગત ન કહેવાય. મહારાજે શિક્ષાપત્રીમાં લખ્યું, આ શિક્ષાપત્રી પ્રમાણે રહેશે તે મહાસુખી થશે. અને મંદિરની બહાર ઘણા હરિભક્તો વાત કરતા હોય કે હવે છે ને સીધી આંગળીએ ઘી નીકળે એવું રહ્યું જ. એ સૌથી મોટી ચેલેન્જ કોને આપે છે? બોલો બોલો થોડું. અને પાછા દ્રષ્ટાંત આપે, જંગલમાં જાઓ, સીધા ઝાડ પેલા કપાય, વાકા ચૂકા કાપે જ નહીં કોઈ. એટલે આ સમાજમાં તમારે જીવવું હોય તો કેવું થવું પડે? ટેઢે બનો, ટેઢે લો. ભગવાન સ્વામિનારાયણ એમ કહે છે, અરે દુઃખ આવે, ભીખ માગવી પડે, મહાપ્રલય જેવું દુઃખ આવે તો પણ ભગવાનનો ભક્ત એ છે ધર્મને છોડે નહીં, ભગવાનની આજ્ઞાને છોડે નહીં. અને આપણો નિર્ધાર કેવો? કે મહારાજે શિક્ષાપત્રીમાં લખ્યું છે, દેશ કાળ વય વિત આ બધું જોઈન કરવું એટલે અમેરિકામાં થોડું પીવું. હવે જે નવો સત્સંગ નીકળ્યો છે ને, આપણે ત્યાં પરંપરાઓ કેવી હતી? ભાઈ કથા કરનાર હોય એ ઊંચા બેઠા હોય, બીજા બધા નીચે પલાઠી વાળીને બેઠા હોય. પણ હવે ધીમે ધીમે પરંપરાઓ ચેન્જ થઈ રહી છે. તમારા માટે સરસ મજાની ખુરચી, પાછી કુશનિંગ વાળી ખુરચી, બરાબર, એરકન્ડિશન પાછું સારું જોઈએ, રસોડું પણ એકદમ વીઆઈપી જોઈએ. હવે આ બધી વીઆઈપી સગવડમાં એક મુમુક્ષુતા સત્સંગ પણ વીઆઈપી રોયલ સત્સંગ ચાલુ થયો છે. વાલા ભક્તો, આજની કથા તમે અને હું શરણાગતિમાં આવીએ કે ન આવીએ,
ભગવાનની કૃપાના પાત્ર થઈએ કે ન થઈએ એના માટેની આ કથા છે. જે સ્વામીને અનુકૂળ થઈને રહે એ શરણાગતિનું પહેલું લક્ષણ છે. એની પ્રતિજ્ઞા એક જ હોય, મારા માલિકની અનુકૂળતા એ મારી અનુકૂળતા, મારા માલિકની મરજી એ મારી મરજી, મારા સ્વામીની આજ્ઞા કોઈ પણ ભોગે સ્વામીની આજ્ઞાનો લોપ ન કરે, આ શરણાગતિનું પહેલું લક્ષણ છે. બોલો કેટલા ટકા મળે આમાં? ઘણા તો નર્વસ થઈ ગયા આટલામાં જ, હજી તો પાછળ કેટલા બાકી છે. સળગતી આગમાં ભગવાન રક્ષા કરે છે, કેવું શાસ્ત્રમાં લખ્યું છે. જીતને તારે ગગન મે ઉતને શત્રુ હોય, જિસ પર કૃપા રઘુવીર કી તો બાલન બાકા હોય. આકાશમાં જેટલા તારા છે ને એટલા શત્રુ હોય ને તો પણ ભગવાનની કૃપાનો પાત્ર હોય ને એનો વાળ પણ વાકો ન થાય, વિચાર તો કરો. આખી પૃથ્વીનું રાજ્ય જેની પાસે છે, ત્રણે ત્રણ લોકમાં હાહાકાર જેને મચાવી દીધો છે, અરે વરદાન કરી કેવા વરદાનો પ્રાપ્ત કર્યા છે, દિવસે ન મરું, રાત્રે ન મરું, ઘરની અંદર ન મરું, બહાર ન મરું, શસ્ત્રથી ન મરું, અસ્ત્રથી ન મરું, લીલાથી ન મરું, સુકાથી ન મરું, માણસથી ન મરું, પશુથી ન મરું, કેટલા વરદાન જેણે માગ્યા છે અને એ મરી ગયો. અને જેની પાસે 5 વર્ષનો કુમળો નાનો બાળક, 5 વર્ષની ઉંમરનો એ નાનો બાળક, 3 લોક જેનાથી હાહાકાર પામી ગયા હતા એવા હિરણ્યકશિપુની કોઈ તાકાત પ્રહલાદને હલાવી ન શકી, બસ આ ભગવાનની કૃપાની તાકાત છે, આ કૃપાની તાકાત છે. પ્રહલાદ પિતાને અનુકૂળ થઈ ન રહ્યો. એના પિતાજીએ કહ્યું કે બેટા તું વિષ્ણુની ભક્તિ છોડી દે. પ્રહલાદે કહ્યું, પિતાજી વિષ્ણુ તો ભગવાન છે, તમને પણ શક્તિ એણે આપી છે, તમે ના શા માટે પાડો છો? અને હિરણ્યકશિપુ લાલ ગુમ થઈ ગયો. મને શક્તિ તારો વિષ્ણુ આપાયો છે? મેં તપ કરીને મેળવી છે, સાધના કરીને શક્તિ મેળવી છે, શક્તિ એમને નથી મળતી, આ તો મેળવવી પડે છે. નાનો એવો પ્રહલાદ પિતાને સમજાવવા પ્રયત્ન કરે, પણ આવો મોટો રાક્ષસ કોઈથી માને ખરો? એક બાજુ પુત્રનો મોહ છે અને બીજી બાજુ ભારો ભાર અહંકાર છે. અહમ અને મમત્વની લડાઈ તમારે જોવી હોય ને તો હિરણ્યકશિપુ અને પ્રહલાદની લડાઈ અહમ અને મમત્વની લડાઈ છે. આ જગતમાં જેટલા ઝઘડાઓ છે, આ બધા ઝઘડાનું મૂળ ફક્ત 2 જ છે, યા તો અહંકાર અને યા તો આસક્તિ. ત્રીજો કોઈ ઝઘડા થવા માટેનું કારણ જ નથી. પ્રહલાદ પિતાને અનુકૂળ ન થયા. તમે જુઓ આપણા સત્સંગમાં કેવી કેવી કથાઓ. મહારાજ બીમાર છે, ગઢપુર મંદિરનું કામ ચાલે છે, છેલ્લો મહારાજનો સમય છે, મંદિરનું કામ એમાં પગાર ચડી ગયા છે, કારીગરોને ચૂકવવા માટેના પૂરતા પૈસા નથી, દાદા ખાચરના દરબારમાં હવે પૈસા ખૂટ્યા છે, ચિંતા ભગવાનને થવા લાગી. આ તો મનુષ્ય લીલા છે. આપણે આવું સાંભળીએ ત્યારે ઘણાને એમ થાય ભગવાનને ચિંતા થાય તો આપણને તો થાય જ ને, બાપા એવું સાહસ ન કરતા ચિંતા થાય એવું. હા, પછી શેર બજારમાં 6 લાખ રોકે અને ડૂબી જાય, પછી કે મહારાજની ચિંતા આવતી તો આપણને આવે ને, લો પણ મહારાજે શેર બજારમાં નહોતા રોક્યા, ભગવાનનો વાદ લઈ લે આજે માણસ. પેલી વાત છે ને કે કારીગર બીડીના બંધાણી અને બીડી શોધે મળે જ નહીં, હેરાન થઈ ગયા, અકળા વ્યાકળા થઈ ગયા. એમાં કોઈક આવ્યો ને એણે કહ્યું, શું શોધો છો? અરે ભાઈ મારે ભારે બંધાણ છે ને મળતું નથી. પેલા હસતા હસતા કહે, અરે તારા કાન ઉપર જ બીડી ભરાવી છે. ત્યારે આ કારીગર કહે, હવે મારું છે નરસિંહ મહેતા જેવું કામ થઈ ગયું છે. નરસિંહ મહેતા ભૂલતા હતા પણ બીડી ભૂલતા હતા? હા કે ના? તો કયો, શું માણસનો અહંકાર છે, પોતાની જાતને નરસિંહ મહેતા સાથે સરખાવી દે, ચિંતા કરે તો ભગવાન સાથે સરખાવી દે. આપણા દાદા ગુરુજી વડતાલ ઓફિસમાં બેઠા હતા અને એક મુંબઈના શ્રીમંત શેઠ આવ્યા અને દાદા ગુરુજીની બાજુમાં બેસી ગયા. દાદા ગુરુજીના સાથળ ઉપર હાથ મૂકીને કહે, સ્વામી હવે હું તમારા જેવો થઈ ગયો, લો.
ક્યારેક ક્યારેક આપણો અહંકાર આપણી દરેક વાતમાં છલકાતો હોય છે. આપણે બોલીએ એમાં અહંકાર, ચાલીએ એમાં અહંકાર. હિરણ્યકશિપુ એટલે અહંકારનું જીવતું જાગતું પાત્ર, અને પ્રહલાદ એટલે દાસત્વ ભક્તિ શરણાગતિનું ચોખ્ખું પાત્ર. ભગવાન સહાય કોની કરે છે? હિરણ્યકશિપુની નથી કરતા. ભગવાન શ્રીહરિ બીમાર છે, ચિંતા વધી, પગાર ચડી ગયો છે. દાદાની ચિંતા એ ભગવાનની ચિંતા હતી. એમાં બોટાદના ભગા દોશી આવ્યા, મોટા શેઠ. મહારાજને દર્શન કરી બેઠા અને વિનંતી કરી. મહારાજને થોડી ચિંતા ઓછી થઈ કે મોટા શેઠ આવ્યા છે, કંઈક ભેટ તો લાવ્યા જ હશે, એટલે કામ હળવું થશે. મહારાજ, મારી વિનંતી છે, બોલો ને. બધા સંતો ભક્તોને સારામાં સારો થાળ જમાડો. મહારાજે કહ્યું, શેઠજી, થાળ તમે કહેશો એવો જમાડીશું, પણ હમણાં મંદિરનું કામ ચાલે છે, થાળ થોડો સાદો કરીએ અને બાકીના પૈસા મંદિરના કામમાં વાપરીએ તો? ભગા દોશી હાથ જોડ્યા, મહારાજ, અમે જે કામ માટે પૈસા લાવીએ ને એમાં વાપરો તો સારું. મહારાજે ફરીવાર પૂછ્યું કે આપણે થાળ પણ કરીએ અને થોડા પૈસા એમાંથી વધે અને બચે તો મંદિરના કામમાં કામ લાગે. આ કામ તો દરરોજ માટે રહેવાનું છે, સંતો તો સાદુ જમશે તો પણ ચાલશે. ભગા દોશીએ કહ્યું, મહારાજ, અમે બોટાદથી ચાલીને આવ્યા છીએ સંતો ભક્તોને જમાડવા માટે. મહારાજનો તાવ વધી ગયો, સૂઈ ગયા. રસોઈ તો લીધી, મોટા શેઠિયા નાતો ન પાડે. મહારાજને વિનંતી કરવાયા, મહારાજ તમે આવો ને જમવા, મહારાજ તમે આવો ને પીરસવા. મહારાજ કે અમને બહુ તાવ છે, કળતર બહુ છે, ચલાશે નહીં, બેઠું થવાશે નહીં, તમે સંતોને જમાડી દો ને. સંતો ભક્તો બધા જેમાં, પણ મહારાજ ઉદાસ રહ્યા. બે ચાર દિવસ થાય અને ખોલડિયાદ ગામના ખેંગાર ભક્ત આવે, મહારાજના દર્શન કરે, એ જ વિનંતી, મહારાજ સંતો ભક્તોને થાળ આપવો છે. મહારાજે ફરી એ જ વાત કરી કે આ મંદિરનું કામ ચાલે છે, કડિયાઓના પગાર ચડી ગયા છે, અને સીધી તો મહારાજે વાત કરી પણ નહોતી. મહારાજે બે વાર પૂછ્યું કે વ્યવહારે કેમ છે, વ્યવહાર બરાબર ચાલે છે? પછી મહારાજ કે મારે બાથરૂમ જવું છે. બે સંતોએ ટેકો આપ્યો, મહારાજ બાથરૂમ ગયા. ખેંગાર ભક્તે ત્યાં બેઠેલા નિત્યાનંદ સ્વામીને પૂછ્યું કે મહારાજે બે વાર કેમ પૂછ્યું, વ્યવહારે બરાબર છે, કંઈક મારી મહારાજને જરૂર છે સેવામાં? ત્યારે નિત્યાનંદ સ્વામી એક ચોખવટ કરી કે ખેંગાર ભગત, આ મંદિરનું કામ ચાલે છે ને, કડિયાઓના પગાર ચડી ગયા છે, એટલે મહારાજની ઈચ્છા એવી કે રસોઈ સાદી કરે અને જે કંઈ વધે તો મંદિરની સેવામાં વપરાય, તો મંદિરનું કામ આગળ વધે. અત્યારે આપણે લોયાધામ મંદિરનું કામ ચાલે છે અને તમે બધા ભક્તો મન મૂકીને સેવા કરો છો ને, આજે એક વિડીયો બતાવીશું કેટલું સરસ મજાનું કામ અત્યારે ચાલી રહ્યું છે. હમણાં જે કોઈ ભક્તો દર્શન કરીને આવ્યા ને, એ બધાના અંતર ટાઢા થઈ ગયા કે લોયાધામમાં અક્ષરધામ ઊભું થઈ રહ્યું છે. અક્ષરધામ ખેંગાર ભગત સમજી ગયા, મહારાજ આવ્યા ને. સામેથી વિનંતી કરી, મહારાજ આપની શું રૂચિ છે? આપની રૂચિ હોય તો મંદિરમાં સેવા કરીએ, આપની રૂચિ હોય તો રસોઈ બનાવવાની સેવા કરીએ. ત્યારે શ્રીજી મહારાજે વાત કરી કે મંદિરનું કામ ચાલે છે, રસોઈ પણ આપીશું, સાદી રાખીશું અને બીજું બધું મંદિરમાં વાપરીશું. તમે વિચારો શ્રીજી મહારાજ કેટલા રાજી થયા. બીમાર હતા, કળતર હતી, મહારાજ સાજા થઈ ગયા, ખેંગાર ભગતની રસોઈ થઈ. અને ખેંગાર ભગતની જ્યારે રસોઈ થઈ ને, ત્યારે શ્રીજી મહારાજે કહ્યું કે ખેંગાર ભગતને બોલાવો, અમારી પૂજા કરે. મહારાજની પૂજા કરી, ચંદનની અર્ચા કરવા દીધી. મહારાજ ભેટ્યા ને સંતોને પીરસવા આવ્યા. આટલો રાજીપો ભગવાનને અનુકૂળ થવામાં છે. સેવા કરવામાં નહીં, સેવામાં બે પ્રકારની સેવા હોય, એક પોતાને અનુકૂળ થઈ સેવા કરે અને બીજી, થોડું બોલો. એક ભગત મને કહેતા હતા, સ્વામી આપણે કથાનો ટાઈમ 8-9 રાખો ને શનિવારે, તો બધાને ફાવે. એ કોના માટે વાત કરતા હતા? અમે વારંવાર જોઈએ કેવી બધી વાતો છે. ભગવાનને અનુકૂળ થવું એટલે શું? ગઢપુરમાં મહારાજે ઉત્સવ કર્યો, ઉત્સવમાં ગામોગામ પત્ર લખ્યા. પત્રમાં મહારાજે કહ્યું કે ઉત્સવ કરીએ છીએ, જે કંઈ કામ કાજ હોય પડતા મેલીને આવજો. ભાદરા ગામમાં પત્ર મળ્યો, ભાદરા ગામના 4 હરિભક્તો તુરંત દર્શન કરવા નીકળી ગયા. અને દર્શન કરવા આવ્યા ને, મહારાજે પૂછ્યું બીજા બધા ભક્તો શું કરે છે? મહારાજ
ખેતરમાં બાજરો પાક્યો છે, તૈયાર પાક છે એટલે ભક્તોને ચિંતા હતી એટલે નીકળ્યા નથી. તમે કઈ ખેતરમાં વાવ્યું જ નથી, વાવ્યું છે ને? અમારો બાજરો ઊભો છે તો તમને ચિંતા ન થઈ? અમને એમ થયું, મહારાજની આજ્ઞા છે, પત્ર આવ્યો છે, બાજરો તો બીજા વર્ષે પાકવાનો છે, થોડું ઓછું મળશે, તમારી કૃપાથી સુખી છીએ, તો પછી વધારે દોડધામ શા માટે કરવી? એટલે અમે તૈયાર થયેલો બાજરો પડતો મેલી અને દર્શન કરવા આવ્યા છીએ. ત્યારે ભગવાન સ્વામિનારાયણ શું બોલ્યા સાંભળો. એમને તો હવે તમારા ચારની ચિંતા અમારે કરવાની અને બાકી બધાની ચિંતા બધા પોતપોતાની મેળે કરી લેલો. શરણાગત ને પાળે સદા બહુ નામી, શરણાગત ને પાળે સદા બહુ નામી, શરણાગત ને પાળે સદા બહુ નામી, શરણાગત ને પાળે. તાળી પાડીને બધા બોલીએ. મારે હરિનો ઉપર હાથ, મારે હરિનો ઉપર હાથ, કસી ન રહી ભામી, સખી સુખ પામી, સુખ પામી રે સખી, સુખ પામી રે, સુખ પામી રે સખી, સુખ પામી, સુખ પામી રે સખી, સુખ પામી. કેવા સરસ મજાના શબ્દો! શરણાગતની સદા શ્રીહરિ સહાય કરે છે. ભગવાન કોની સહાય કરે છે? શરણાગતની. શરણાગત કોણ છે? પહેલી બાબત બધા બોલજો, આનુકૂલ્યસ્ય સંકલ્પ. નંબર બે, પ્રાતિકૂલ્યસ્ય વર્જનમ. આપણા નંદ સંતોએ પણ ઘણા બધા શાસ્ત્રોમાં આ છએ છ બાબતમાં ઘણી ચર્ચા કરી છે. વાલ્મીકી રામાયણમાં છે, શ્રીમદ ભાગવતમાં છે, રામચરિત માનસમાં છે, વચનામૃતમાં મહારાજે આશરા ઉપર કેટલી બધી વાતો કરી. જીવનમાં દ્રઢ કરવા જેવો છે આશરો. પૂજ્યપાદ ગુરુજી ઘણી વાર એમ કહે, કલ્યાણ આપણે કોણ છીએ ને એના ઉપર નથી મળવાનું, આપણે કોના છીએ ને એના ઉપર મળવાનું છે. આપણે મહારાજના છીએ, ભગવાન સ્વામિનારાયણ જેવો ધણી આપણી ઉપર બેઠો છે. બીજી બાબત ફરીવાર બોલો, પ્રાતિકૂલ્યસ્ય વર્જનમ. સ્વામીને પ્રતિકૂળ ન ગમતું હોય એવું તુરંત છોડી દે. ગમતું કરવામાં તો કોઈક પાસ થઈ જાય, માફ કરજો હા, પણ આ પ્રતિકૂળ છોડવાનું હોય તો. હવે દરેક માણસનો સ્વભાવ કેવો છે? દૂધમાંય પગ રાખવો છે ને, હા તમે સમજો છો સારી રીતે. હા, અક્ષરધામની મજા લેવી છે અને આ લોકની પણ પૂરેપૂરી મજા લેવી છે. બોલો, ઘણા પાછા આમ ધીરે રહીને પ્રશ્ન પૂછે કે સ્વામી અમે તો સંસારી, અમારી કંઈક નાની મોટી ભૂલ થઈ જાય ભગવાન માફ ના કરે? મેં કીધું દંડા મારીને માફ કરે, કરે તો ખરા. પણ આપણે દરરોજ સેલ જ જોઈએ છીએ, ડિસ્કાઉન્ટ જ જોઈએ છીએ, ઓનલાઈન કંઈ પરચેજ કરવાનું તો પણ શું જોઈએ? ક્યાં કેટલું ડિસ્કાઉન્ટ છે, ક્યાં કેટલું સસ્તું છે. ક્યારેક સસ્તું છે ને બહુ મોંઘું પડે. હા, અમે હમણાં એરપોર્ટ આવ્યા ને, નેવાર્ક એરપોર્ટ ઉતર્યા બે દિવસ પહેલા, ત્યાં એક બહુ મોટી સાઈન મારેલી, કોઈ દિવસ હતી નહીં, પહેલી વાર જોઈ, કે તમને કોઈ મફતમાં રાઈડ આપે તો એક્સેપ્ટ ના કરતા. કારણ કે આવું લખ્યું હતું અંગ્રેજીમાં, ગુજરાતીમાં બોલું છું, મફતમાં રાઈડ આપે તમે એક્સેપ્ટ ના કરતા, કારણ કે એવી રીતે કોઈકની રાઈડ લેવી એ ખતરનાક પણ છે અને ક્યારેક મોટી હોનારત પણ સર્જી શકે, એના કરતાં ટેક્સી કરી લેવી એ સરવાળે સસ્તી છે. અમે પણ એ જ કહીએ છીએ, ભગવાનની આજ્ઞા લોપીને કદાચ મોટું દુઃખ મળતું હોય ને તો એને મૂકી દો, આ આજ્ઞા પાળીને થોડું દુઃખ આવે ને સહન કરી લો, એમાં પણ બહુ સુખ છે, સુખ છે ને. આટલું સમજવાનું છે. પ્રાતિકૂલ્યસ્ય વર્જનમ એટલે કે ભગવાનને ન ગમે એ છોડી દેવું. કેવી કથાઓ! ભગવાન રામ ગાદી ઉપર બેસવાના છે અને એક જ દિવસમાં બધું બદલાઈ ગયું. હું ઘણી વાર કહું છું, કોઈ સંતે એટલી સરસ વાત લખી, જિંદગી એટલે શું? જિંદગીની આ વ્યાખ્યા યાદ રાખવા જેવી છે.
જિંદગી એક કેરાએ કા ઘર હે, આને વાલે કો જાના પડેગા. કેવું સરસ લખ્યું છે. હમ રહે નાન મોહબત રહેગી રહેગે, દાસતા અપની દુનિયા કહેગી કહેગી. શું રહેશે આ દુનિયામાં? આ જિંદગી એટલે શું? ધાર્યું હોય એ ના થાય, અને ના ધાર્યું એવું અચાનક થઈ જાય. આ કોરોના વાયરસની મહિના પહેલા કોઈને ખબર હતી? હા કે ના? તો બોલો, થોડું જોરથી બોલો. આ દિલ્હીમાં આટલા બધા ધમાલ ઝઘડાઓ થયા કોઈને કલ્પના હતી? બોલો બોલો થોડું. આ ટોર્નાડો આવ્યો ટેનેસીમાં, બોલો ખબર હતી? તો એ બધા સૂતા હતા કે આટલો બધો થોડો આવવાનો હોય? ન જાણ્યું જાનકી નાથે સવારે શું થવાનું છે. જીવનમાં યાદ રાખો, જિંદગી એટલે આવતીકાલે શું થવાનું છે ને કોઈને ખબર નથી. ભગવાન રામ ગાદી ઉપર બેસવાના હતા અને રાત્રે આખી બાજી પલટી ગઈ. રાજ્યાભિષેકની જગ્યાએ વનવાસ મળ્યો ને, અને ભરતને ગાદી, ભરત હાજર હતા નહીં. તમે જાણો છો કથા આખી. ભગવાન રામ તો પિતૃભક્ત માતૃભક્ત હતા. વનમાં ગયા, માતા સીતા લક્ષ્મણજી જોડે ગયા, ભરતજી આવે, બધાને આનંદ હતો કે ભરત ગાદી સહર્ષ સ્વીકારશે. માને મમતા હતી, મોહ હતો કે મારો ભરત આવ્યો, મારો ભરત આવ્યો. ભરતે આખી ઘટના સાંભળેલી જાણેલી, માની સામે ન જોયું. અરે માને મા ન કહી, ભરત જેવા સંત વ્યક્તિત્વ આખી જિંદગી માને મા કહીને બોલાવીને આખી જિંદગી માની સામે એણે જોયું નહીં. સગી માનો ત્યાગ કરી દીધો. મારા પ્રભુને જેણે જંગલમાં મોકલ્યા, મારા પ્રભુ સાથે જેણે આટલો બધો અત્યાચાર કર્યો, એ મારા માટે મા નથી, એ મારા માટે તો ત્રાસ છે. આખી જિંદગી ભગવાન રામ પ્રભુએ આજ્ઞા કરી, ભરતજીની આંખમાં આંસુ આવી ગયા. પ્રભુ તમારી બધી આજ્ઞા માનીશ, આ આજ્ઞા મારાથી નહીં પડે. જે પ્રભુને પ્રતિકૂળ છે એ મને કેમ સાનુકૂળ થાય? માતાનો ત્યાગ કર્યો, પ્રહલાદે પિતાનો ત્યાગ કર્યો. મહારાજના સમયમાં પિથલપુર ગામના હરજી ઠક્કર, લાધા ઠક્કર, તેજા ઠક્કર ત્રણ ભાઈઓ હતા. મહારાજની ઓળખાણ થઈ. એના માતુશ્રી જાનબાઈ એ નામ હતું. મા અને ત્રણ દીકરાઓ. એ જમાનામાં કેટલા સુખી સમૃદ્ધ હતા. 1,00,000 રૂપિયાની ઉઘરાણી બાકી હતી, 1,00,000 રૂપિયા એ જમાનામાં. પણ શ્રીજી મહારાજે એકવાર આજ્ઞા કરી, હરજીભાઈ તમારે ક્યાં કમી છે? આ દાદા ખાચરના દરબારમાં કોઈ વહીવટ કરે એવો સારો કુશળ માણસ નથી, તો તમે આવી જાઓ ને પરિવાર સાથે, અમે તમને આજીવિકા આપીશું. ભગવાન શ્રીના એક વચને, ભગવાનને અનુકૂળ થવા માટે એક વચને 1,00,000 રૂપિયાની ઉઘરાણી છોડી, વતનનું પિથલપુર ગામ છોડી, અને કાયમને માટે હરજી ઠક્કર પરિવાર સાથે ગઢપુરમાં રહેવા આવી ગયા. આનુકૂલ્ય છે સંકલ્પ, વિચારો તમે. તાળીથી વધાવો, આ નાની વાત નથી. મને સંતો કહેતા હતા ફ્લોરિડાથી નીકળો ને ત્યારે વારંવાર કે સ્વામી ન્યૂજર્સીથી બહુ ઓછા યુવા અધિવેશનના રજીસ્ટ્રેશન છે, થોડું કહેજો. મેં કીધું આપણે ત્યાં તો બધા શરણાગત છે એટલે કહેવાની જરૂર. વાલા યુવાનો, મારે ખાસ કહેવું છે, યુવાનોના ઘડતર માટે ગુરુજીએ સંકલ્પ કર્યો છે. જેટલા યુવાનોને સાનુકૂળ હોય નક્કી કરજો, અમારે જવું છે ફ્લોરિડા. ગુરુજીની આજ્ઞા છે, ગુરુજીનો એમાં રાજીપો છે. આપણે જે કંઈ કરીએ છીએ ને તમે ને અમે, સંતોને શું બિચારાને સ્વાર્થ છે? રાત દિવસ કેટલો દાખલો કરે, આપણા સંતોને તાળીઓથી વધાવો. એ પછી ઋષિ સ્વામી હોય, રસિક સ્વામી હોય, ધ્યાન સ્વામી હોય, હું જોયા કરું સંતો કેટલી સેવા કરે. 24/7 એક રજા નહીં, એક હોલિડે નહીં, એક વેકેશન નહીં, એક સિક વીક નહીં, એક સિક લીવ નહીં, એક પણ રજા વગર 7/7 દિવસ 12 મહિના સેવા કરનારા આ સંતોના સમર્પણને તાળીઓથી વધાવીએ. તમારા ઉપર સંતો ફોન કરે ને ત્યારે તમારે એમ ન માનવું મને સંતોએ કહ્યું, તમારે ખરેખર એમ માનવું જોઈએ આ સંતોને ગુરુજી દ્વારા આજ્ઞા મળી છે એટલે આ ગુરુજીની રૂચિ છે. આપણે જશું ને તો આપણા ઉપર ગુરુજી રાજી થશે, અને ગુરુજી રાજી થશે ને એટલે પીવડા મહારાજ આપણા ઉપર રાજી થવાના. આ ભાવના શરણાગતની છે. પ્રાતિકુલ્ય સેવર્જનમ. એક આજ્ઞાથી ગઢપુર આવી ગયા. ત્રણેય ભાઈ સેટ થઈ ગયા. દાદા ખાચરના દરબારમાં વહીવટનું કામ
અરજી ઠક્કરને સોંપેલું. સુખી સમૃદ્ધ એ સમયનું બહુ વિચક્ષણ ખાનદાન કુટુંબ હતું આખું. થોડા સમય પછી મહારાજ સ્નાન કરતા હતા. સ્નાન કરવા માટે શ્રીજી મહારાજ એક ત્રાંબા કુંડી વાપરતા, પાણી ગરમ કરવા માટે ઉનામણું જેને કહેવાય. એ ત્રાંબા કુંડી થોડી જૂની હતી, ખોબા પડેલા હતા, એટલે એ ત્રાંબા કુંડી મહારાજની જોઈ એટલે મહારાજ માટે ત્રાંબા કુંડી આપવાનો, એમના મા જાનબાઈ બહુ ઉદાર હતા, બહુ દિલદાર હતા, એને એમ થયું કે મહારાજ માટે એક ત્રાંબા કુંડી આપીએ. એટલે ઘરમાં એક નવી સારી મોંઘી ત્રાંબા કુંડી રાખેલી, એ લીધી અને કીધું મહારાજને આપી દઈએ. જાનબા એ ત્રાંબા કુંડી લઈ મહારાજને આપવા જતા હતા, એમના દીકરા તેજા ઠક્કર મળ્યા. બા આ શું લઈ જાઓ છો? બેટા મહારાજ પાસે બહુ જૂની છે, આ નવી આપણી પાસે પડી છે ને મહારાજને આપીએ, મહારાજને કામ લાગે. ત્યારે તેજા ઠક્કરે શું કહ્યું ખબર? બા મહારાજને તો આપનારા કેટલા મળશે, તું આ મહારાજને આપી દઈશ પછી આપણે શું વાપરીશું? આપણને તો જૂનું નહીં મળે. મા પાછું લઈ લે, પાછું લઈ લે. અને જાનબાઈએ કહ્યું કે દીકરા, તું સાધુની વાતો સાંભળે છે, કથા વાર્તા દરરોજ સાંભળે છે, મહારાજ સંતોનો સમાગમ કરે છે, આવું શીખવા માટે આપણી સેવા સમર્પણ સમજણ કેવી હોવી જોઈએ? તેજા ઠક્કરે તોય આર્ગ્યુમેન્ટ ચાલુ રાખ્યા અને આ જાનબા તે દિવસે બોલી ગયા કે ફટ છે, ધિક્કાર છે દીકરા તને, મેં તને ક્યાં જન્મ આપ્યો? તારા કરતા પથરાને જન્મ આપ્યો હોત ને, આજ પછી તું તારું મોઢું મને ના બતાડતો, તું મારો દીકરો નહીં, હું તારી મા નહીં. ઉનામણું તો મૂકી દીધું પણ કાયમને માટે દીકરાનો ત્યાગ કર્યો. શ્રીજી મહારાજને ખબર પડી. એકવાર મહારાજે જાનબાઈને ટકોર કરી, અરે જાનબા, છોરું કછોરું થાય, માવતરે કમાવતર ન થવું જોઈએ, મોટું મન રાખો. અને જાનબાઈની આંખમાંથી આંસુ પડી ગયા. મહારાજ, આ દુનિયામાં બધું મારાથી સહન થશે પણ તમારો વિરોધ કરે ને એ મારાથી સહન નહીં થાય. તાળીઓથી વધાવો, કેવી નિષ્ઠા! પ્રાતિકુલ્યસ્ય વર્જનમ. પ્રહલાદ શું ખોટું કરતો હતો? તમે આમ જુઓ તો હિરણ્યકશિપુની બધી આજ્ઞા પાળતો હતો, બધી આજ્ઞા. એ કહે દિવસ તો દિવસ, રાત તો રાત, ફક્ત એક જ એ ભગવાન વિષ્ણુનું નામ લેતો હતો, ભગવાન વિષ્ણુનું ભજન કરતો, બીજું કંઈ નહોતો કરતો. પણ અહંકારી હિરણ્યકશિપુ ડગલે ને પગલે એને રોકતો હતો. કેવા શબ્દો આપણા સંતોએ લખ્યા જુઓ. રાખ્યો તું પ્રહલાદ અગ્નિ તે, શબ્દો સાંભળજો હા. નંદ સંતોએ કીર્તનોમાં આ શબ્દો કેવા ગૂંથી લીધા, કેવા ગાયા છે. થોડા આપણે આ શબ્દો સાંભળ્યા હોય ને, ગાયા હોય ને, શું ભગવાન શ્રીહરિના નંદ સંતોના શબ્દો છે. મારે સંભળાવવું છે એ, ભગવાન સહાય કોની કરે છે? રાખ્યો તું પ્રહલાદ અગ્નિ તે, ગજ કે કાજ ગરુડ તજી ધાયે, ગજ કે કાજ ગરુડ તજી ધાયે, બ્રહ્માનંદ કહે બેર હમારી, બ્રહ્માનંદ કહે બેર હમારે, કહે તુમ કો કુણ ને અલસાયે, તુમ પ્રભુ અશરણ શરણ કહાયે, તુમ પ્રભુ અશરણ શરણ કહાયે, તુમ પ્રભુ અશરણ શરણ કહાયે, તુમ પ્રભુ શરણ શરણ કહાયે. રાખ્યો તુમ પ્રહલાદ અગ્નિ તે, પ્રહલાદે પિતાને નહોતું ગમતું પણ ભગવાનને ગમતું હતું. તો ભગવાનનું ગમતું કર્યું, પિતાનું ગમતું ન કર્યું. ભગવાનને પ્રતિકૂળ હતું ને, પ્રહલાદ પાણીમાં પડવા તૈયાર થયા, સળગતી આગમાં મરવા તૈયાર થયા પણ ભગવાનને છોડવા તૈયાર ન થયા. આવાની ભગવાન રક્ષા કરે, આવાની. થોડી લાલચ, થોડો લોભ, થોડું સસ્તું,
અને થોડું સાનુકૂળ મળે અને ભગવાનને ધર્મનિયમ બધું મેળા ઉપર ચડાવી દે તો આપણા લોયાધામ ન્યૂજર્સીના ભક્તોને બિરદાવવા પણ જોઈએ. તમે જે સેવા કરો છો ને, તમે જે સમજણ રાખો છો ને, આપણે જાણીએ છીએ. આપણા મોન્ટુ ભગત, બ્રિજેશ ભગત શનિવારની સભામાં મંદિરમાં આવ્યા હતા અને તે જ દિવસે મંદિરમાં આવ્યા હતા અને એના ઘરમાં ધાડ પડી અને કેટલું બધું સોનું ગયું, તેમ છતાં પરિવારની નિષ્ઠા ડગી નહીં, આવાની ભગવાન રક્ષા કરે. હા, ભગવાન ઉપર ધોખો ન થયો કે મેં મંદિરે ગયા અને ભગવાને સહાય ન કરી? ધોખો ન થયો. આપણે જાણીએ છીએ આપણા અક્ષર નિવાસી મામા ધામમાં જાય, અચાનક બનેલી ઘટના, સંતો સાથે ગયા હતા, ઠાકોરજી જોડે હતા, એકાદશીનો દિવસ હતો, પણ પરિવારે અવળું ન લીધું, પરિવારે સવળું લીધું કે મામાને તો મહારાજ ધામમાં તેડી ગયા. અને રિક્કી ભગત, જય ભગત મંદિરે ઓછા આવતા હતા, એનો સત્સંગ વધી ગયો. આવા ભક્તોની ભગવાન સદા સહાય કરે, આવાની સદા સહાય કરે. પહેલું છે ભગવાનને અનુકૂળ થવું, બીજું છે ભગવાનને પ્રતિકૂળ હોય એ છોડી દેવું. આવો એના કરતા આગળ ત્રીજી વાત. રક્ષિષ્યતેતિ વિશ્વાસઃ, બોલો બધા થોડું જોરથી, રક્ષિષ્યતેતિ વિશ્વાસઃ. ભગવાન મારી રક્ષા કરશે જ. વચનામૃત વડતાલનું પાંચમું મહારાજે વાત કરી, મહાપ્રલય જેવું દુઃખ આવી પડે તો પણ રક્ષાના કરનારા ભગવાન સિવાય બીજાને ન જાણે તેને આશરો યથાર્થ કહેવાય. મહારાજ ગઢપુરમાં હતા, કરશન ભાવસાર નામના હરિભગત એ બીમાર હતા. કોઈકે વાત કરી, મહારાજ કરશનભાઈ બીમાર છે, મહારાજ તુરંત આશીર્વાદ આપવા માટે પધાર્યા, સંતો ભક્તોને સાથે લઈ આવ્યા, કરશનના ઘરે આવ્યા. કરશન ખાટલા ઉપર સૂતેલા, બાજુમાં મોટો થાળ મૂકેલો, સાકર ભરીને રાખેલી. મહારાજ આવે, બધાને સાકર વેચે, ઘરમાં સત્સંગ. મહારાજ આવ્યા, બાજુમાં બેઠા. હજી થોડી વાર થાય, કંઈ વાત કરે ન કરે એ પહેલાં તો મહારાજ ઊભા થયા અને ભાગ્યા. એવા ઉતાવળા ચાલીને નીકળી ગયા, બધાને કુતૂહલ થયું, આશીર્વાદ આપવા આવ્યા અને કેમ નીકળી ગયા? દોડતા દોડતા બધા પાછળ ગયા. મહારાજને વિનંતી કરી, મહારાજ તમારી લીલા સમજાણી નહીં, શું આપે ચરિત્ર કર્યું? અને ત્યારે ભગવાન સ્વામિનારાયણ બોલ્યા, અમને એમ હતું કરશન અમારો છે, અમે એની રક્ષા કરીએ, એને બચાવી લઈએ, એટલે અમે આવ્યા. આવીને ઘરે બેઠા ને મેં જોયું, પગમાં તો તમે ત્રાંબાનું કડું બાંધેલું. હવે તમને કડાનો જ ભરોસો છે તો અમને શા માટે બોલાવો છો? કડાથી કામ કરાવી લો. લોકોને સમજાઈ ગયું, આ ભૂવા ભારાડીને બોલાવ્યા, મંત્રતંત્ર કરાવ્યું અને પગમાં કડું બાંધ્યું ને, એટલે મહારાજ નારાજ થઈ ગયા. ભગવાન બધું માફ કરે છે, બધું, કરોડ ગુના ભગવાન માફ કરે છે, પણ શરણાગતિનો એક ગુનો હોય ને એને ભગવાન માફ નથી કરતા. મારી રક્ષા કરે તો કોણ કરે? થોડું જોરથી બોલો. પતિવ્રતા સ્ત્રી હોય, પતિ સાથે પ્રેમથી રહેતી હોય, નાનું એવું ઝૂંપડું હોય, ઝૂંપડામાં 15 વર્ષ પૂરા થઈ જાય અને પતિવ્રતાની સાડી પણ ફાટી ગઈ હોય, ઠીંગડા મારી મારીને જીવતા હોય અને સામે કોઈ મોટો બંગલો હોય અને બંગલાવાળો શેઠ એમ કે ભલે તારા ધણી નથી લાવી દેતા, મારી સાથે ગાડીમાં બેસી જા, તને જોઈએ એટલી સાડી લાવી દઉં, ચાલ, તો પતિવ્રતા જાય? અને જાય તો એ પતિવ્રતા થાય? હા કે ના તો બોલો. બસ, પતિનું આપેલું સુખ પણ મને માન્ય છે, પતિનું આપેલું દુઃખ પણ મને માન્ય છે, આ પતિવ્રતાની નિષ્ઠા એટલે શરણાગતિની ભક્તિ. આવા શરણાગતની ભગવાન રક્ષા કરે. કેવો ભરોસો! તળિયાથી તાળવા સુધી, અંગ્રેજીમાં કહે ને ટોપ ટુ બોટમ. ભગવાને પ્રહલાદની રક્ષા કરી. આ વાતને ઉજવવા માટે લાખો કરોડો વર્ષથી હોળી સળગાવીએ છીએ આપણે. એટલા માટે સળગાવીએ છીએ, પ્રભુ અમારા ઘરમાં આવી હોળી, બોલો તો, ના થવા દેતા. એટલે આપણે હોળીનું પૂજન કરીએ છીએ કે હે હોળી માતા, તમે પ્રહલાદના ઘરે જ રહેજો, મહેરબાની કરીને અમારા ઘરે આવતા. તો પણ આપણે જાણીએ છીએ દિવાળી તો ક્યારેક આવે, બાકી રોજ રોજ ને હોળી જ છે. નિષ્કુળાનંદ સ્વામીએ વાત લખી, એક છેલ્લી વાત કરી લઈએ.
કુંડાલા નામનું ગામ. ત્યાં કલા ભગત નામના એક ભગવાનના મહાન એકાંતિક ભક્ત ગરીબ હતા, સ્થિતિ બહુ સામાન્ય હતી. ખેતીનું કામ કરે, ભગવાનનું ભજન કરે આ કલા ભગત બહુ ભલા હતા. અને આ સમાજમાં ઘણીવાર છે પણ એવું, બહુ સીધા માણસ હોય ને એને લોકો જીવવા તો નથી દેતા. હા, કહેવાય ને જે પોચું હોય ને ત્યાં જ બધા, ત્યાં આંગળી વધારે ભરાવે. ક્યારેક થોડો ફૂફાડો મારવો પણ પડે એવું છે સમાજમાં. કલા ભગત એટલા ભલા, કલા ભગત એટલા સીધા, એટલે બધા લોકો એને હેરાન કેવી રીતે કરે, એની વસ્તુ લઈ લે, એને રંજાડે, એની મસ્કરી કરે. પણ ભગત બહુ સીધા હતા, કંઈ બહુ પ્રતિકાર ન કરે. અને ઘણીવાર તમારી પાસે રેઝિસ્ટન્સી પાવર જોઈએ. હા, શાસ્ત્ર કહે છે, અરે વચનામૃતમાં મહારાજે વાત કરી, ભગવાન અને સંત પાસે નિર્માની થવું, પણ જગતના જીવ ભગવાન સંતનું ઘસાતું બોલતા હોય ને, મહારાજના શબ્દો તીખા બાણ જેવા શબ્દ મારવા, ત્યાં નિર્માની ન થવું. ભગવાન અને સંત પાસે દાસ થઈએ ને એ દીનપણું કહેવાય, પણ આખી દુનિયામાં દાસ થઈ ને ભિખારી વેડા કહેવાય. ભિખારી વેડા નથી સારા, દાસપણું સારું છે. ઘણા બહુ સીધા હોય ને તો બધી જગ્યાએ સીધા હોય, પ્રોબ્લેમ એ છે. અને ઘણા એવા આડા હોય, માથા ભારે મુત્સદ્ય હોય તો બધી જગ્યાએ પાછા કેવા હોય, મંદિરમાં આવે ને તો એ ત્રણને નડે. આપણે અહીંયા કોઈ નથી રાજી છો તમે, પણ દરેક જગ્યાએ આવા જોવા મળે, ઘણી જગ્યાએ હોય. સંતોને હાથ જોડીને કેવું પડે કે મા બાપ તમે ઘરે બેસીને ભગવાનનું ભજન કરો. આ કલા ભગત સીધા ભલા, બધા રંજાડે, કંઈ બોલે નહીં, પ્રતિકાર કરે નહીં, એટલે ગામના માણસોને ખબર પડી ગઈ કે આમાં તો આંગળી દબાવવા જેવી છે. ગામના 5-6 માણસો એવા હશે ને માથા ભારે, એ લોકોએ એક રાત્રે જાગી ખેતરમાં પેલા સેઢા કર્યા હોય, એટલે બાઉન્ડ્રી હોય, નાના પથ્થર ખાલી મૂક્યા હોય. જૂના સમયમાં બીજું કંઈ હતું નહીં. રાત્રે જાગ્યા, બધા પેલા પથ્થર હતા ને બાઉન્ડ્રીના, એ ખસેડી કોઈ 2 એકર, કોઈ 2.5 એકર, બધાએ જગ્યા લઈ લીધી. સવારે કલા ભગત આવે ખેતરમાં ભગવાનનું ભજન કરતા કરતા, અને પથ્થર તો બધા ખસી ગયેલા. પોતાની જમીન બીજા ખેડે, આ બાજુ ખેડે, આ બાજુ ખેડે, આ બાજુ ખેડે. ભગતને થયું, અરે અરે અરે, પેલાને વાત કરી, ભાઈ આ તો મારી જગ્યા. કોણે કીધું? અમે 50 વર્ષથી આ ખેડીએ છીએ. ભગતને તો વીજળી પડી. બહુ સીધા થઈને આ સમાજમાં ઘણીવાર બહુ મુસીબત આવે છે. ખુદા તારી કસોટીની, હે ખુદા તારી કસોટીની પ્રથા સારી નથી હોતી, અને જગતમાં જે સારા છે તેની દશા સારી નથી હોતી. ક્યારેક ક્યારેક જીવનમાં સારા માણસો ઉપર એટલો બધો ત્રાસ લોકો ગુજારતા હોય છે, સજ્જન માણસની એટલી કસોટી થતી હોય છે ને, એટલી બધી પરીક્ષા લેવાતી હોય છે ને. જીવ જીવ કે આસરે જીવ કરત હે રાજ, તુલસી રઘુવીર કે આસરે ક્યું બિગડેગા કાજ. તમારે ને મારે બસ ભગવાનનો આશરો રાખવાનો છે. તુમ પ્રભુ અશરણ શરણ કહાયે, તુમ પ્રભુ શરણ શરણ કહાયે. આટલા બધા ભક્તો બેઠા છે, પ્રેમથી ગાવા જેવા આનંદ સંતોના શબ્દો કેવા મીઠા છે. તાળી પાડી, વાહ, આજે તમારી તાળી એટલી મીઠી લાગે છે. તાલ સાથે, તાલ સાથે. તુમ પ્રભુ અશરણ શરણ કહાયે, શરણ શરણ કહાયે, તુમ પ્રભુ અશરણ શરણ કહાયે, તુમ પ્રભુ અશરણ શરણ કહાયે. જાકો કોઈ નહીં આ જગ મે, જાકો કોઈ જગ મે, જાકો કોઈ નહીં આ જગ મે,
તમે અમારી સાથે આવો ને, અજયભાઈ સાક્ષી છે. અજયભાઈ, ગુરુજીએ જાહેરાત કરી હતી, ટેનેસીમાં ચર્ચ લઈ લીધું છે, કોન્ટ્રાક્ટ થઈ ગયો હતો, અજયભાઈ જોડે હતા, ક્લોઝિંગની ડેટ નક્કી થઈ ગઈ, ઓપનિંગની પત્રિકા છાપી દીધી હતી, બેનરો છપાઈ ગયા હતા, નિષ્કામ સ્વામી વગેરે સંતો પહોંચી ગયા હતા. અમુક કારણસર આપણે કેન્સલ કર્યું એ ચર્ચ અઠવાડિયા પહેલાં. ફ્લોરિડાની કોઈ વાત પણ નહોતી, ચર્ચા પણ નહોતી, વિચાર પણ નહોતો, ત્યાં ઠાકોરજી ઊભું કરી દીધું. પણ હમણાં આ ટેનેસી ટોર્નાડો આવ્યો ને, એ શરૂ થયો, એ ચર્ચ હતું એની હાવ બાજુમાંથી ઠાકોરજીએ કેટલી મોટી રક્ષા કરી, વિચાર તો કરો. ભગવાન પોતાના ભક્તની રક્ષા કરે છે. ઠાકોરજીને એક જ પ્રાર્થના કરો, પ્રભુ જેમાં અમારું સારું હોય ને એ કરજો, બસ આ કરો આ કરો એમ ભગવાનને બહુ કહેવાનું નહીં. એ આપણા નોકર નથી, આપણા માલિક છે. એને એટલું જ કહો, મહારાજ જેમાં અમારું સારું હોય ને એ કરજો, અમારું ધાર્યું એક પણ નહીં થવા દો ને તો પણ અમે રાજી છીએ પ્રભુ. તમારું ધાર્યું બધું થાય આવી ઠાકોરજીને રોજ પ્રાર્થના કરો, તમારું ધાર્યું થાય. હે અજયભાઈ, પેલું ચર્ચ હતું ને આપણે જોયું હતું ને, અજયભાઈ જોડે હતા, એમને બધી હિસ્ટ્રી ખબર છે. આપણે ન લીધું ને ભગવાને, ત્યાર પછી ત્રણ મોટી આપત્તિ આવી ગઈ, બધામાંથી આપણને બચાવી લીધા. વિચારવા તુમ પ્રભુ અશરણ શરણ કહાયે, તુમ પ્રભુ અશરણ શરણ કહાયે. જીવનમાં યાદ રાખો, ભગવાન આજે પ્રગટ છે, ભગવાન આજે પોતાના ભક્તની સહાય કરે છે. પ્રહલાદની વાત ભૂતકાળ નથી, આ કલા ભગતની વાત ભૂતકાળ નથી, આ વર્તમાન છે. ભારત પૂરતી નથી, આખા વિશ્વમાં છે. આજે અમેરિકા હોય કે ઇન્ડિયા હોય, અફઘાનિસ્તાન હોય કે પાકિસ્તાન હોય, ભગવાન સહાય કરે છે. પણ સાચો પ્રહલાદ જેવો ભક્ત હોય ને એને રાખ્યો તું પ્રહલાદ અગ્નિ તે, રાખ્યો તું પ્રહલાદ અગ્નિ તે, નિજ જન કે તુમ વિઘ્ન મિટાયે, નિજ જન કે તુમ વિઘ્ન મિટાયે, નિજ જન કે તુમ વિઘ્ન મિટાયે, નિજ જન કે તુમ વિઘ્ન મિટાયે. જૈસે હરિ કુરુરી બચાય, તુમ પ્રભુ અશરણ શરણ કહાયે, તુમ પ્રભુ અશરણ શરણ કહાયે. કેટલી અદ્ભુત વાત! બ્રહ્માનંદ સ્વામી એમ કહે, મહાભારતમાં કુરરી, મહાભારતનું યુદ્ધ પૂરું થયું, ભગવાન શ્રી કૃષ્ણને યુદ્ધ અર્જુન આજે શાંતિ છે, આરામ છે, એટલે બંને જણા કુરુક્ષેત્રની ભૂમિમાં ફરવા નીકળ્યા છે. કોઈના માથા કપાયેલા, કોઈના પગ કપાયેલા, કોઈના ધડ પડ્યા છે, આવી ભયંકર ધરતીમાં નીકળ્યા છે. પણ અર્જુનના મનમાં આજે ગર્વ છે. જીવનમાં યાદ રાખો, ગૌરવ સારું, ગર્વ સારો નથી. આવશ્યકતા સારી, આસક્તિ સારી નથી.
આપણે જીવન આવશ્યકતાના ધોરણ ઉપર જીવવું જોઈએ. મંદિર નાનું પડે છે, હવે મોટું કરીએ, આવશ્યકતા છે. પણ લોકોને દેખાડી દઈએ દુનિયામાં નંબર વન આવશ્યકતાનું ધોરણ. ગૌરવ સારું છે કે ભગવાન અમારી સાથે હતા, અમે આ યુદ્ધમાં વિજય મેળવ્યો. અર્જુનને અભિમાન થયું, આટલું મોટું યુદ્ધ હું જીતી ગયો, મારામાં આટલી બધી તાકાત. ભગવાન શ્રી કૃષ્ણ જાણી ગયા એક મોટો ઘંટ પડ્યો છે. અર્જુનને પૂછ્યું, અર્જુન તને ખબર છે? હા પ્રભુ. એક મહાન હાથી હતો જેનું નામ અશ્વત્થામા હતું. એ અશ્વત્થામા નામના હાથીને ભીમસેને જ્યારે માર્યો ને, એના ગળામાં ઘંટ હતો. એ ઘંટ પડ્યો છે કેટલા હજાર કિલો એનો વજન હતો. ભગવાન શ્રી કૃષ્ણ કહે, અર્જુન તારાથી આ ઘંટ ઊંચો થાય? અરે પ્રભુ કેમ ન થાય, આટલું મોટું યુદ્ધ મેં જીત્યું તો આ ઘંટ તો મારે સોમણા ઊંચો કરી દઉં. કરને ઘંટ ઊંચો કરીને જ્યાં એક બાજુ મૂકે ને, અર્જુન નીચેથી નાના નાના પંખીડાના બચ્ચાઓ, અંદર ઈંડું પડ્યું હશે, એની ઉપર ઘંટ પડી ગયો, ઈંડું તો સેવાઈ ગયું, પંખી બહાર પણ નીકળી ગયા. નાના નાના કુરૂરી બાળ એક પંખી, એના બચ્ચાઓ બધા નીચેથી રમતા હતા, કિલકિલાટ કરતા હતા. અર્જુન કે પ્રભુ આ શું? અર્જુન તારા મનમાં એમ થતું હતું કે આ બધાને મેં માર્યા, એમ થતું હતું ને? હા, પણ તું જીવો કે મેં ખબર છે તને? તને મારવા માટે પિતામાં ભીષ્મ કાફી હતા. અર્જુનનું કર્ણનું અમોઘાસ્ત્ર એણે અર્જુન માટે જ રાખેલું હતું, ખબર છે ને તને? આટલા આટલા મહારથી અતિરથી એની સામે તને જીવતો કોણે રાખ્યો? અર્જુન આ જગતમાં જે કોઈ મરે છે એ પણ મારી ઈચ્છાથી, અને જે કોઈ જીવે છે એ પણ ફક્ત મારી ઈચ્છાથી. મારી ઈચ્છા હતી આટલા મોટા યુદ્ધમાં રથી મહારથી અતિરથી બધા મરાયા, આ પંખીના બચ્ચા યુદ્ધના મેદાનમાં જીવતા રહ્યા, અને તું પણ જીવતો રહ્યો એ પણ મારી ઈચ્છાથી. ઘણી વાર આપણે ભૂલી જઈએ છીએ ભગવાનને. હા, જીવનમાં બસ આટલું જ યાદ રાખવા જેવું છે. આ કલા ભગત જમીન બધી પચાવી પાડી, લોકોએ ભગત દુખી દુખી થઈ ગયા, ખાશું શું, જીવન કેમ, નિર્વાહ જીવનનો કેવી રીતે કરીશું, અનેક પ્રશ્નો થયા. લોકોને આજીજી કરે, હાથ જોડે, અને ઘણી વાર કહેવાય છે ને, લાતો કે ભૂત, થોડું બોલો જોરથી, એટલે લાત મારવા ના જતા તમે, આ શીખવાડતો નથી, પણ સમાજની કહેવતો છે બધી. બિચારો હાથ જોડે બધાને, કાલાવાલા કરે, કરગરે, ભાઈ બાપા કરે, મારી જગ્યા છે મને આપી દો, રડે બિચારો. કોઈને દયા ન આવી, અને આ જગતમાં ગરીબ ઉપર કોઈ દયા નથી કરતું. જ્યારે તમારી પાસે બધું હોય ને ત્યારે બધા સહાય કરવા, મિત્ર બનવા આવી જાય. નાણાં વિનાનો નાથિયો નાણે નાથા લાલ, આ તો અનાદિકાળથી ચાલુ આવે છે. એક ભગવાન અને ભગવાનના સાચા સંત એ જ જીવના સાચા સહાયક છે. આ કથામાંથી યાદ રાખવા જેવું છે, ભગવાન કોની સહાય કરે છે. કલા ભગત હાથ જોડી જોડીને થાકી ગયા, પંચ પાસે ગયા, સરપંચ પાસે ગયા, કોઈએ સહાય ન કરી. બાજુમાં અંગ્રેજોની કોર્ટ હતી, અંગ્રેજો સુબોની મેલો હતો, ત્યાં પહોંચ્યા, કોર્ટમાં પહોંચ્યા, દાવો માંડ્યો કે મારી પરદાદાઓની જમીન હું ખેડતો હતો ને આ લોકોએ પચાવી પાડી છે. પણ અંગ્રેજમાં નીતિમત્તા તો પહેલેથી હતી. હા, તાળીઓથી વધાવીએ, તાળીઓથી વધાવીએ આ સરકારને. આજે આપણે જેની ધરતી ઉપર બેઠા છીએ ને, અહીંયા શાંતિ છે, વ્યવસ્થા છે, કાયદો છે, કાનૂન છે. અરે કૂતરા, અમે ફ્લોરિડામાં તો જ્યાં જોઈએ ત્યાં કૂતરાને બિલાડા જ છે જાજા, અને ખિસકોલા તો આવડા મોટા મોટા, માફ કરજો, વધારે અતિરિક્ત જોઈને આવ્યો છું એટલે કહું. તમને થાય કે સ્વામી ફ્લોરિડા થયા, એટલે બધા હરિભક્તો કે સ્વામી અમારા વાડામાં બધા ઝાડ છે ને ખિસકોલાની લીલા લેર છે, એટલે હું હસતા હસતા કહું, અમેરિકામાં ખિસકોલા સુખી, કૂતરા સુખી, બિલાડા સુખી, ને માણસોય સુખી, અને આપણા દેશમાં અંગ્રેજ સરકાર એને રસ લીધો. પેલા માણસોને બોલાવ્યા, પેલા માણસો કે સાહેબ દસ્તાવેજ છે, પૂછી લો એને. એ જમાનામાં દસ્તાવેજ હતા નહીં. આણે કહ્યું કે સાહેબ અમારા ગામમાં તો ખેડ એની જમીન, મારા બાપુજી ખેડતા, ગામમાં પૂછો એના બાપુજી ખેડતા, એટલે આનો કોઈ કાગળિયું દસ્તાવેજ તો કંઈ છે નહીં. એમને પૂછો, એમની પાસે નહીં હોય, એમને પૂછો, એમની પાસે હતો નહીં, પુરવાર થઈ ગયો. અંગ્રેજ સરકારે કીધું, નહીં, આ માણસ એની આંખો જોતા, ચહેરો જોતા ગરીબ હોય, એને તમે ખોટી રીતે રંજાડો છો.
પેલા ગામના માણસો ચાર પાંચ ભેગા થઈ ગયા, પંચને મોઢું પૈસા ખવડાવીને એનું બંધ કરી દીધું. પંચ ભળ્યું અને પંચે કીધું કે સાહેબ, આની જો જગ્યા હોય તો એની પરીક્ષા કરવી જોઈએ. બોલો શું પરીક્ષા કરીએ? કલા ભગતને કીધું કે અગ્નિ તપાવીએ, એમાં લોઢાનો ગોળો મૂકીએ, એ તારે ધગધગતો ગોળો ઉપાડવાનો. તું સાચો હોઈશ તો અગ્નિ તને કંઈ નહીં કરી શકે, અને ખોટો હોઈશ તો તારા ભૂકા બોલી જશે. બોલ, આવી પરીક્ષા તું કરીશ? આપણને કીધું હોય તો બોલો તો ખરા, ધીમેથી જ ગયો. બન્યું શું? કેટલો ભલો માણસ હશે, કેટલો ભલો માણસ. આંખમાં આંસુ આવી ગયા, સાહેબ ઉપાડીશ, આમાંય મરવાનું છે, હું સત્યને ખાતર મરીશ, જગ્યા મારી છે સાહેબ. આખું ગામ ભેગું થયું, અંગ્રેજના માણસો ભેગા થયા, ગામનું પંચ ભેગું થયું અને આગ સળગાવવામાં આવી. એમાં લોઢાનો ગોળો મૂકવામાં આવ્યો. આ લોઢાનો ગોળો કોઈએ જોયો છે અત્યારે? છે. કોઈએ જોયો છે? આ કલા ભગતે જે લોઢાનો ગોળો ઉપાડ્યો હતો આજે અમદાવાદમાં સ્વામિયાણી મ્યુઝિયમમાં મૂકવામાં આવ્યો છે. અમે દર્શન કરીને આવ્યા છે, એકવાર જોવા જજો. તાળીઓથી વધાવો. આ બધી વાતો ખાલી કાલ્પનિક નથી, આના પુરાવાઓ છે સજ્જડ. ભગવાન સ્વામિનારાયણ અને એના સાધુઓને, એના હરિભક્તોને લાખ વાર તાળીઓથી વધાવો, આ બધા પુરાવા મોજૂદ છે. આટલો મોટો એ લોઢાનો ગોળો ધગધગતો થયો. હા, હવે જેમ ધગવા લાગ્યો ને, કલા ભગત સામે ઉભા હતા, નર્વસ થવા લાગ્યા. આને ઉપાડીશ, આંગળા ખરી જશે, હથેળી ખરી જશે, કેમ ઉપાડી શકીશ, શું થશે? હૃદયથી ભગવાનને યાદ કરવા લાગ્યા. સ્વામિનારાયણ, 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 સ્વામિનારાયણ. તાળીનો અવાજ આવો જોઈએ સરસ મજાનો. હા, સ્વામિનારાયણ, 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 એનું ઘર, એના પૈસા, મારે કહેવાય નહીં, એની પત્ની પણ પચાવી પાડી. સમજો છો ને તમે, આ સમાજમાં બહુ જાજુ વર્ણન નથી કરતો. આટલું પચાવ્યા પછી સમાજના બે ડાયા માણસો કોઈ વચ્ચે પડે ને, ભાઈ ચાલુ રાખો ભગત, નાના ભગત શું સાંભળો છો? ભગત રીધમ, તમે માળા મૂકી દો અત્યારે કથામાં બેઠા. બન્યું એવું, બે ડાયા માણસો વચ્ચે પડ્યા. આ લોકો પાસે પૈસા આવી ગયા, પાવર આવી ગયો, પ્રોપર્ટી આવી ગઈ, એવી દાદાગીરી કરી, એવો અવળો કેસ બનાવી દીધો પત્ની દ્વારા, એની પત્ની દ્વારા એવા આક્ષેપો નાખ્યા. બિચારો જેલમાં, નિર્દોષ માણસ જેલમાં છે, વિચાર તો કરો. ક્યારેક ક્યારેક સમાજમાં આપણને દુઃખ થાય એવી ઘટનાઓ ઘટતી હોય છે. એટલા માટે મેં કહ્યું ને, બચાવનારા એક જ છે. કોણ? તમારી સાથે અન્યાય થયો, કોઈને દોષ ન દો, કોઈને દોષ ન દો, કોઈ પાસે હાથ જોડવા પણ ન જાઓ, ભગવાન પાસે જાઓ. બાકી આ સમાજ, બાઇબલ એમ કહે છે, માણસ માણસ સાથે ક્યારે ન્યાય કરવાનો જ નથી, અને ભગવાન કોઈ સાથે ક્યારે અન્યાય કરવાના નથી. આ બાઇબલનું ગણિત યાદ રાખજો. સ્વામિનારાયણ, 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 સ્વામિનારાયણ. ચાલુ રાખજો, રીધમ ચાલુ રાખો, બરાબર. તબલા વગાડી એટલે મારી સામે જોયા કરવાનું, બરાબર. બહુ સરસ વગાડે, તાળીઓથી વધાવો. હા, તૈયાર કરવા પડે ને, ના કરવા પડે?
સ્વામી નારાયણ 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 બહેનું છે એવું લોઢાનો ગોળો એવો થક્યો છે લાલ આકાશમાં સવારનો સૂર્ય હોય ને આવો ધગધગતો હા કલાની આંખમાંથી આંસુ પડવા લાગ્યા મહારાજને યાદ કર્યા મહારાજ હું સાચો છું કોઈ જાણતું નથી તમે તો જાણો છો ને મારી ઉપર દયા કરો મારું શું થશે કલાની આંખમાંથી આંસુ પડી ગયા થોડી વારમાં તો સામે મહારાજ તેજમય પ્રગટ થયા મહારાજે હાથનો ઈશારો કર્યો ઈશારો કર્યો ધગધગતા ગોળા ઉપર કીડી ચાલતી હતી શું ચાલતું હતું આ કોઈને દેખાણું નહીં કોને દેખાણું ખાલી મહારાજે આમ શાનમાં સમજાવી અદ્રશ્ય થઈ ગયા કલાને વિશ્વાસ આવી ગયો મારી સાથે દુનિયા ભલે નથી પણ ભગવાન મારી સાથે છે ભરોસો થઈ ગયો હા ગામના બે માણસો બોલ્યા હવે થકી ગયો ઉપાડો કલાભાઈ ઉપાડો ચાર માણસો બોલ્યા નહીં નહીં હજી થકવા દો બરાબર મનમાં વિચારતા હતા કલાને આજે આજે ખબર પાડી દઈએ આ ધગેલો ગોળો ઉપાડવા તૈયાર થયો છે સમાજમાં આવા માણસો કલો કઈ બોલતો નથી તમે બધા કેસો ત્યારે ઉપાડીશ હવે તો એને શું દેખાય છે ગોળા ઉપર અને ગોળો એવો ધગ્યો એવો ધગ્યો સવારથી ધગાવેલો ગોળો આખો દિવસ સાંજ પડી ગયો કેવો ધગ્યો હશે ગામના માણસો કીધું હવે ભાઈ હવે ગોળો ઉપાડવા દો આને કલાએ ગોળો ઉપાડ્યો હા બધાને એમ હતું હમણાં હાથ ખરી જશે આંગળા ખરી જશે આમ થશે તેમ કંઈ થયું નહીં કલાએ તમે હાથમાં ઉપાડ્યો સાહેબ હવે આ ગોળો ઉપાડીને બોલું છું આ જમીન મારી છે ગામના માણસોને આશ્ચર્ય થયું એને કીધું એમ નહીં સાહેબ એની કેટલી જમીન છે ને કયો આટો મારે એટલા એને એમ કેટલી વાર ચાલશે ને ત્યાં સુધીમાં તો આ બધું ખરી જશે એટલી જમીનમાં ચાલવા કવા કલા ભગત એ ગોળો હાથમાં લઈ પોતાની જેટલી ધરતી હતી ને બધી ધરતી ઉપર ચાલી ફરી 15 મિનિટમાં પાછા આવ્યા સાહેબ આટલી જગ્યા મારી છે અંગ્રેજોએ દસ્તાવેજ કરી આપ્યો આજે કહેવાય છે આ કલા ભગતના પરિવાર પાસે આ દસ્તાવેજ પણ મોજૂદ છે જેની આપણે વાતો સાંભળીએ છીએ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ સ્વામી નારાયણ આપણા વિચાર જ વિકૃત છે હવે આપણને ગોળો ઉપાડવા દીધો હોય તો આખું અમેરિકા સર કરી લઈએ કે નહીં વાલા ભક્તો આ ત્રણ વાત આ સભામાં બાકીની ત્રણ વાત આવતી સભામાં ફરી વાર બોલાવું પહેલી વાત બધા બોલો આનુકૂલ્યસ્ય સંકલ્પઃ પ્રાતિકૂલ્યસ્ય વર્જનમ રક્ષિષ્યતિ ઇતિ વિશ્વાસઃ મારા મહારાજ મારી રક્ષા કરશે જ કલા ભગતને જેવો ભરોસો હતો ને એવો ભરોસો આપણા હૃદયમાં પાકે ને તો ભગવાન તો રક્ષા કરવા તૈયાર છે જે અને સ્વામી નારાયણ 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 સ્વામી
ઘનશ્યામ મહારાજની, બોલો શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.